હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વૈશાલી હોમ કિચન. આજે મેં સુરતનું સ્ટ્રીટ ફૂડ એવું આવાકાળા ટોસ્ટ બનાવ્યા છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. રેસીપી એકદમ હેલ્ધી છે અને આપણે મલ્ટીગ્રેન બ્રેડ યુઝ કર્યા છે. તો આપણે રેસીપી જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે ગ્રીન ચટણી જોઈ લઈએ, જે લીલા લસણથી બને છે અને એનાથી જ આવાકાળાનો ટેસ્ટ સરસ આવે છે. તો આપણે સૌથી પહેલાં મિક્સર જારમાં ધાણા લઈ લઈશું, થોડો ફુદીનો એડ કરી દઈશું, લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો લઈશું. હવે આપણે લીલું લસણ એડ કરી દઈશું. 1 ચમચી આપણે ખાંડ એડ કરી દઈશું. 1 લીંબુનો રસ એડ કરી દઈશું અને શેકેલા જીરાનો પાવડર, થોડું મીઠું અને સંચળ પાવડર એડ કરી દઈશું. આવાકાળાનો કોઈ ટેસ્ટ હોતો નથી, એટલે આપણે ચટણીથી જ ટેસ્ટ આવશે એનો. તો આપણે ચટણી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે આવાકાળાને કટ કરી લઈશું. આ રીતે કટ કરી અને વચ્ચેથી એનું બીજ કાઢી લઈશું. હવે આપણે ચમચીની મદદથી આ રીતે બધો જ ગર કાઢી લઈશું. હવે આપણે એમાં 1 લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી આપણો આવાકાળો કાળો ન પડી જાય. લીંબુ અને સંચળ પાવડર આપણે પહેલા જ એડ કરી દઈશું. મારે આવાકાળો થોડો હાર્ડ નીકળ્યો હતો, તો મેં મિક્સર જારમાં પેસ્ટ બનાવી લીધી છે. જો એકદમ પાકેલો હોય તો એકદમ ચમચીથી પણ એની પેસ્ટ બની જાય છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું ઓલિવ ઓઇલ એડ કરી દઈશું. લીલું લસણ એડ કરી દઈશું અને ગ્રીન ચટણી જે લસણવાળી બનાવી એ પણ એડ કરી દઈશું. 1 નંગ ટામેટું કાપેલું, 1 નંગ કાંદો કાપેલો અને થોડા લીલા ધાણા એડ કરી અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. આપણું આવાકાળાનું ટોપિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે જે મલ્ટીગ્રેન બ્રેડ લીધી છે એની ઉપર આપણે બટર લગાવી દઈશું. હવે આપણે એને આ રીતે જાળી પર શેકી લઈશું. તમે તવા પર પણ એને શેકી શકો છો. એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. હવે આપણે જે ટોપિંગ બનાવ્યું છે એને આ રીતે ચમચીથી સ્પ્રેડ કરી દઈશું. ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણે કાળા અને સફેદ તલ બંને મિક્સ કરીને લીધા છે, એને સ્પ્રિંકલ કરી દઈશું અને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું. આ રીતે આપણે બધા જ આવાકાળા ટોસ્ટ તૈયાર કરી લઈશું. હવે આપણે જે લસણવાળી ચટણી છે એ અને કેચઅપ સાથે સર્વ કરી લઈશું. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વિડીયો સાથે. થેન્ક યુ. બાય બાય.